ગુડ મોર્નિંગ, વેલકમ ટુ ફન એન્ડ લર્ન સ્કૂલ. તો બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5માં પાઠ 11 સુનીતા અવકાશમાં એમાં ભાગ 3 જોઈશું. સુનીતા અવકાશમાં. બાળ મિત્રો, તમને થતું હશે કે આમાં તો પીડીએફ ખાલી છે, પ્રશ્નોના જવાબ તો નથી લખેલા. પરંતુ હા, આ વખતે હું તમને પ્રશ્નોના જવાબ કહીશ અને તમારે પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં લખવાના છે. અને પ્રશ્નોના જવાબ સાથેની પીડીએફ હું તમને આના પછી મોકલી આપીશ. ત્યાં સુધી તમારે જાતે પ્રયત્ન કરવાનો છે બધા પ્રશ્નોના જવાબ લખવાનો. તો પહેલાં છે પૃથ્વીનો ગોળો. પૃથ્વીનો આકાર ખાલી જગ્યા જેવો ગોળ છે. કોના જેવો? નારંગી જેવો. પૃથ્વીનો ગોળો એટલે શું? તો પૃથ્વીનો ગોળો એટલે શું કે પૃથ્વીનો ગોળો એટલે જ્યાં માણસો, પશુ પક્ષી અને તે બધા રહે છે એને પૃથ્વીનો ગોળો કહે છે. પૃથ્વીના ગોળા પર ખાલી જગ્યા ખંડો જોઈ શકાય. કેટલા? 7 ખંડો જોઈ શકાય. હવે પૃથ્વીના ગોળા પર કેટલા ખંડો જોઈ શકાય છે? કયા? તો હમણાં કહ્યું 7. કયા? તો ઓસ્ટ્રેલિયા છે, એશિયા છે, દક્ષિણ આફ્રિકા, ઉત્તર આફ્રિકા, દક્ષિણ અમેરિકા, આ બધા જુદા જુદા દેશો છે. આ બધા જોઈ શકાય છે. હવે પૃથ્વીના ગોળા પર ખાલી જગ્યા મહાસાગર જોઈ શકાય. એ પણ કેટલા? 7. તો મહાસાગરો ખાલી જગ્યા રંગોથી દર્શાવેલા છે. 4 મહાસાગર છે. મહાસાગરો ખાલી જગ્યા રંગથી દર્શાવેલા છે. કયા? લીલા, ભૂરા, સફેદ કે પીળા? તો ભૂરા રંગથી દર્શાવેલા છે. હવે મહાસાગરો કેટલા છે અને કયા? તો આપણે કહ્યું ને 4. કયું? અરબ સાગર, પછી અરબ સાગર, આપણે હિન્દ મહાસાગર, આ બધા મહાસાગરો છે એ આપણે લખવાના છે. હવે પૃથ્વીના ગોળા પર શું સ્પષ્ટ જોઈ શકાય છે? તો પાણી અને જમીન એકદમ સ્પષ્ટ જોઈ શકાય છે. પૃથ્વીના ગોળા પર જમીન વિસ્તાર દર્શાવવા કયા રંગનો ઉપયોગ થયો છે? તો કયા રંગનો ઉપયોગ થયો હોય? કથ્થાઈ રંગનો. હવે પૃથ્વીના ગોળા પર શું નથી જોઈ શકાતું? શા માટે? તો પૃથ્વીના ગોળા ઉપર માણસો અને વૃક્ષો ના જોઈ શકાય, કારણ કે નાના હોય. એટલા માટે માણસોને કે પશુ પક્ષીઓને જોઈ શકાય નહીં. અવકાશમાંથી પૃથ્વી તેના ગોળા જેવી દેખાય છે. સાચું કે ખોટું? તો એ સાચું, ગોળા જેવી દેખાય છે ને. હવે આપણે બધા પૃથ્વીમાં ક્યાં રહીએ છીએ? તો આપણે બધા પૃથ્વી હોય તો એની સપાટી ઉપર રહીએ છીએ. ગોળાની નીચેના ભાગમાં કયો દેશ આવેલો છે? હવે આ ગોળો હોય એના નીચેના ભાગમાં કયો? એન્ટાર્કટિકા દેશ આવેલો હોય છે. નીચેનામાંથી કયો દેશ પૃથ્વીના ગોળાના ઉપરના ભાગમાં જોવા મળે છે? તો ઉપરના ભાગમાં નીચેનામાંથી કયો દેશ જોવા મળે છે? આપણો જે પૃથ્વીનો ગોળો લીધો હોય એમાં ઉપરના ભાગમાં કયો હોય? જો ચીન ને ભારત એ સાઈડમાં હોય અને બ્રાઝિલને ઉપરના ભાગ, કેનેડાને ઉપરના ભાગમાં જોઈ શકાય. હવે પૃથ્વીના ગોળા ઉપર ઉપરની તરફ કયા દેશો જોઈ શકાય છે? એ આપણે જે પૃથ્વીનો ગોળો આપ્યો છે ને એના આધારે બધા પ્રશ્નોના જવાબ લખવાના છે. પૃથ્વી પર રહેલું ખાલી જગ્યા બળ દરેક વસ્તુને પોતાની તરફ ખેંચે છે. કયું? ગુરુત્વાકર્ષણ બળ. પૃથ્વી ગોળા જેવી છે છતાં પણ નીચે કેમ પડતી નથી? કારણ કે એને પોતાનું શું હોય? એ અવકાશમાં સ્થિર હોય. એનું ગુરુત્વાકર્ષણ બળ છે, એના લીધે ટકી રહે છે. આર્જેન્ટિના લોકો ઊંધા ઊભા રહે છે. સાચું કે ખોટું? આર્જેન્ટિના લોકો કેવા? ઊંધા ઊભા રહે છે? ના. કેમ? એ પણ સીધા જ ઊભા રહે, પરંતુ દેખાય એવું રીતે. શું આર્જેન્ટિના લોકો ઊંધા ઊભા રહેતા હશે? ના, એ ઊભા રહેતા હોય, કારણ કે એ નીચેના ભાગમાં છે, પરંતુ એ હોય તો સીધા જ. ગુરુત્વાકર્ષણ બળ ન હોય તો દરિયાનું પાણી અવકાશમાં જતું રહે. શું કીધું? ગુરુત્વાકર્ષણનું બળ ન હોય તો હા, સાચું, અવકાશમાં જતું રહે. પૃથ્વી પરની દરેક વસ્તુ પોતાના સ્થાને શા માટે રહી શકે છે? કારણ કે એના પર ગુરુત્વાકર્ષણ બળ છે. તો ગુરુત્વાકર્ષણ બળની વ્યાખ્યા આપો કે જે વસ્તુને પોતાની તરફ યાની કે નીચેની તરફ ખેંચે તેને ગુરુત્વાકર્ષણ બળ કહેવાય છે. હવે સુનીતા વિલિયમ્સ અને કલ્પના ચાવલા વિશેના પ્રશ્નો. કે સુનીતા વિલિયમ્સ અને કલ્પના ચાવલા ખાલી જગ્યા છે તો શું છે? રહ્યા અવકાશયાત્રી. એટલે એને શું કહેવાય? અવકાશયાત્રી. તો એને આપણે ગુજરાતીમાં લખવાનું અવકાશ યાત્રી છે.
સુનિતા વિલિયમ્સનો જન્મ ખાલી જગ્યા દેશમાં થયો હતો. કયા? ભારત દેશમાં થયો હતો. ભારત દેશની વતની હતી, પરંતુ જન્મ એનો તો અમેરિકામાં જ થયો હતો, પરંતુ એ હતી ભારતની. ઈસવીસન ખાલી જગ્યામાં સુનિતા અવકાશયાત્રી તરીકે સિલેક્શન થયું. કઈ સાલમાં એનું સિલેક્શન થયું હતું? તમારે શોધીને કહેવાનું. સુનિતા વિલિયમ્સ ખાલી જગ્યા દિવસ સુધી અવકાશમાં રહ્યા. કેટલા દિવસ સુધી અવકાશમાં રહ્યા હતા? 30, 40, 50 કેટલા દિવસ સુધી રહ્યા હતા? એ તમારે આપણે પુસ્તકમાં સુનિતા વિલિયમ્સનું આવ્યું છે ને, એમાં જોઈને અથવા વાંચીને યાદ કરીને લખવાનું છે. સુનિતા વિલિયમ્સ કોનું સ્વપ્ન પૂરું કરવા ભારત આવ્યા હતા? એ કોનું સ્વપ્ન? કલ્પના ચાવલાનું સ્વપ્ન પૂરું કરવા આવ્યા હતા. કલ્પના ચાવલાનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયો હતો? તો એના જન્મ કયા રાજ્યમાં થયો હતો બાળમિત્રો? તમને યાદ છે? એના સુનિતા વિલિયમ્સે એના કથનમાં લખ્યું છે, કલ્પના ચાવલા અમેરિકાનું નાગરિકત્વ ધરાવતા હતા. સાચું કે ખોટું? સાચું. ત્યાં અમેરિકાના હતા એટલે એનું પણ નાગરિકત્વ ધરાવતા હતા. કલ્પના ચાવલા 2 વખત અવકાશમાં ગયા હતા. સાચું કે ખોટું? એ તમારે જાણીને કહેવાનું. હવે કલ્પના ચાવલાનું મૃત્યુ ક્યારે અને શા કારણે થયું? ક્યારે થયું હતું? એમનું બહુ વર્ષો પહેલાં થયું હતું. કેમ થયું હતું? કારણ કે એ જમીન સાથે એમના પ્લેનમાં, એટલે કે એમનું જે યાન હોય એમાં કંઈક ખામી આવી ગઈ હતી. એના લીધે એમનું મૃત્યુ થયું હતું. ભારતના પ્રથમ અવકાશયાત્રી કોણ હતા? તમને ખબર છે? ખબર જ હોવી જોઈએ. ન ખબર હોય તો આપણો પાઠ શું કામનો? પાઠમાં આપેલું છે. કોણ હતા? હા, કલ્પના ચાવલા. સુનિતાનો અવકાશમાં રહેવાનો અનુભવ કેવો હતો? તે અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ ખાલી જગ્યા હોય. કેવું? નહિવત, ન જ હોય. અવકાશયાનમાં મોં ધોવા શું કરવું પડતું હતું? પેપરનો યુઝ અથવા ભીનું કરીને મોં સાફ કરવું પડતું, કારણ કે પાણી તો ટકે જ નહીં, એટલે મોં ધોઈ શકાતું ન હતું. સુનિતાના મતે અવકાશ તેમને પૃથ્વી કરતાં કયા અનુભવો અલગ થયા હતા? કયા અલગ થયા હતા? ઘણા બધા થયા હતા ને, કારણ કે ત્યાં તો ગુરુત્વાકર્ષણ બળ નહોતું. ખાવા પીવા રહેવા બધામાં અલગ વ્યવસ્થા હતી, એટલે એમને ત્યાં અલગ અનુભવો થયા હતા. સુનિતાએ પોતાની અવકાશની સફર ક્યારે શરૂ થઈ હતી? એ પણ આપ્યું છે, એ જોઈને આપણે લખવાનું છે. સુનિતા અવકાશમાં ક્યારે પહોંચી હતી? તમને આ તારીખોમાંથી કંઈક યાદ આવે છે? કઈ તારીખે પહોંચી હતી? સુનિતાએ અવકાશમાં ભોજન કેવી રીતે કર્યું? તમને પેલા ચિત્રમાં બતાવ્યું છે ને, એ આમ ઊભા હોય ને આડા હોય, કેવી રીતે ભોજન કર્યું હતું? એ તમારા શબ્દોમાં લખવાનું. સુનિતાએ અવકાશમાં કયા કામ કરવાની કેવી તકલીફ પડતી હતી? તો ઘણી તકલીફ. એમને કાગળ પેન ઉપર સરખી રીતે લખી નતા શકતા, કોઈકનો ટેકો લેવો પડતો, એટલા માટે એમને ઘણી તકલીફ પડતી. સુનિતા અવકાશની બહાર અવકાશમાં ક્યારે નીકળ્યા હતા? ધારો કે તમારો વર્ગ અવકાશયાન હોય તો શું થાય? વિચારીને આ બધા પ્રશ્નોના જવાબ લખવાનો, કે તમારી બેગ અને પુસ્તકનું શું થાય? દડો ફેંક્યો હોય તો એનું શું થાય? આ બધા પ્રશ્નો તમારે તમારી જાતે લખવાના. ઓહો, આશ્ચર્ય! પૃથ્વી પર આપણે કોઈ વસ્તુ ઉપર ફેંકીએ છીએ તો તે ખાલી જગ્યા આવે છે. કે હવે પૃથ્વી ઉપર ફેંકીએ તો નીચે આવે, પરંતુ અવકાશમાં ફેંકીએ તો ઉપર જ જાય, નીચે ન આવે. હવે પૃથ્વી પર પાણીનો પ્યાલો ટેબલ પર સ્થિર મૂકી શકાય છે, કારણ કે પૃથ્વી પર આગળ જ કહ્યું શું છે? ગુરુત્વાકર્ષણ બળ. હવે આ બધા પ્રશ્નોના જવાબ, કે અવકાશમાં સુનિતાના વાળ કેમ ઊભા રહે છે? કારણ કે ત્યાં બધી વસ્તુ ઉપરની તરફ જાય છે, એટલા માટે તેના વાળ ઊભા રહે છે. કોઈ પણ ઢાળ પરથી પાણી નીચે આવે છે, પર્વતો પરથી પણ નીચે આવે છે, ઉપર કેમ જતું નહોતું? આ બધાનું કારણ એક જ છે. શું છે? આપણી પૃથ્વીને પોતાનું એક અલગ દુનિયા છે અને એક અલગ ગુરુત્વાકર્ષણ બળ લાગેલું છે. એના લીધે થઈ એ બધું વસ્તુ નીચે આવે છે અને ઉપર જતી નથી. અને આપણે આ રમત પણ જોઈ હતી, ઉંદર હાથીને ઉંચકે છે વાળી. મેં પાઠ્યપુસ્તકમાં તમને સમજાવી હતી ને, બસ એમાં જ જોઈને આમાં લખી દેવાની છે.
બાળકો લપસણી પરથી હંમેશા નીચે જ આવે છે, ઉપર કેમ નથી જતા? કારણ કે લપસણીનો ઢાળ કેવો હોય? નીચેની તરફ આપેલો હોય, અને જ્યારે બાળક ઉપરથી નીચે આવે છે ત્યારે એ લપસીને નીચે આવે છે, એટલા માટે નીચે આવે. અને આનું બળ પણ શું હોય? ગુરુત્વાકર્ષણ બળ લાગેલું હોય, એટલા માટે થઈને. તો આ બધા જ પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે અથવા પાઠ્યપુસ્તકમાંથી શોધવાના છે. જો ન મળે તો હું આના પછી એક બીજો વિડીયો પણ બનાવીશ અને એના આન્સર કી પણ તમને આપીશ. બાય બાય બાળ મિત્રો.